દુનિયા તો ખાલી બદનામી ના મને દુનિયા ખાલી તું ના હોય તો મારી ભાઈ આ હું ટાડી આવી છે જો કે આ શિયાળાની ટાડી બાપ આ ચેટલો તો બળી તો વાળી કૂટી રહ્યો હું તો આ તો ઊંઘાઈ આવતી ને રાતે લોબી થઈ શું કરવાનું કેજે તો શિયાળો આવ્યો તો ટાઢે જ આવે તને થોડી ગરમી પડે શિયાળામાં પણ આ ટાડ પડતી છે ક્યાંથી એ હું કહું પડતી હોય તો ગઈડા ડોગમના માણસો એને ખબર હોય આપણને જોવાનું તો યાર મને તો ચોથી ખબર હોય હું તો હજી જવાન છું મને તો આ ટાડ પડે નું નાખું જડી ગયું હોત તો એટલે જ મુઢિયું બજીને ગોઠવાની મૂકો જ પડી ગયો એમ ટાઢે જ પડે કે ટાઢ પડે તો કોઈક ધોનાય સારું થાય કે આ તો કેવું હોય દેવતા કે આઘા થાય ને એટલે બળીએ છે ને પાછા જાય એટલે ઠરીએ છે એટલા વાહના આપણે મરીએ છીએ એમ કરું તો ઓળવી નાખું ના ના ઓલબું તો નહીં ને કે વળી મરી દા ટાઢે પાછા ના તમે કોઈક હું બળું એટલે મૂકું વળી ઓળવી નાખું આ જો એક બાજુ શેતારો આડો છે ને પાછા જાય પેલું ચીડી ધકેલો છે ટાઢે શું કરવાનું છે બળું તો શું મુએ એટલે તો મૂકું તો ઓળવી નાખો આ તો ના ના નહીં ઓલબું રાત લોબી થઈ છે ને હવે હારી રાત ઊંઘીએ ચારદો રહું કેડ્યો ને આટકો તૂટી જાય હુર્યામાં કોઈ વધો ને આપણે આશીર્વાદ વાતો કરી જાય ના એટલે મોઢા ઉચી તો જાગવું જ પડે આપણે શું કો બેઠા છો કે હવે ટાઢના ખાધાવાળા મરી તો તે હું પકબ્બા હેડ્યા હો તમે એટલે આ ચારા કરવા ગયો તો પોણી વાળ્યું હતું તો ખેતરમાં પોણી જમી ગયું તો પાવડો લઈને પાછો આવ્યો ટાળિયામાં જ જમી ગયું શું કરું બરફ થઈ ગયો છે બરફ થઈ ગયો આખે આખા તો હાલત થઈ ગઈ પોણી ચોથે મારો વાળું તો ટસકા મારતા એકલા કોકરા ઉડતા હશે એટલે માથા પાવડો પાછો વાગે ટીપ લઈને સારું કર્યું પાછા આયા તે બચી ગયા તમે થોડા પાછા બેહો ને કે બળીને મરી જાઓ તમે ના ના હાલ તો કોઈ બળી મરે એમ નહીં બરફ થઈ ગયા છે આ ઓઢીને આયા ધણ તો હાથો રહ્યો છું એટલે જોરબાદ તમારા ખેતરમાં વધારે ટાઢ પડે અરે કહું તો શું કે આખે આખા તો હાલત થઈ ગયો બરફ જમાઈ ગયો છે બરફ ખેતરમાં એટલે તમે ટસકા ઓય મારે બેઠા બેઠા તાપે બેઠા ધણ તમને પડ્યો જાય ના ના કોઈ એટલી બધી ટાઢી ના તમે તાપે બેઠા ખેતરમાં હેડજો ખબર પડે ના ના થોડા ઉના થો તમે લોટો ભરીને પાણી પીવા જાય તો લોટો જ જમી ગયો લોટો જમી ગયો પાછો પાછો વાત કરીને ચોલું થઈ ગયું પાણી આવતું નહીં બાર સુભા મને તો એમ લાગે કે આપણને કેવા કેવા ગળાઓ લોબા લોબા ટોટા નહીં ગળાતા આ ટોટા જ ગળાવી બીજું કોઈ નહીં જોર આવતું છે દોમો કરતા એટલે બીકના મારા પાછા આયા છે ને ટાઢનું માહલું કાઢી રહ્યા છે નાલ વાટમાં આવતો હતો ને વચ્ચે વાટમાં કઢાળું પૂતું કહતું નતું ઉપાડીને મારે આશું વાળું પછી ખલાઈ રહ્યું ગજાડું વાડીમાં ખડાય તમે હા વાળું પર ખલાઈ રહ્યું જોતા હો તમે એટલે હું જોરબા ટોટા ગળાવો તમે ટોટા નહીં લે આપડે તમે જઈને જોતા હો તો ખરા કઢાળું હજુ કે બોગા પાડો પડ્યો તો ને બોગરો એ હે ને આથારો ઉપાડી એમ સાઈડમાં નતા મૂકી એક તારા ગજાડું ચી રીતના વાડીમાં ખુશી ગયેલું છે ઉપાડી હા મને એવું લાગે કે આપણને બનાવવા આવ્યા ને બનાવવા જ આયા હે ને તાપવા આયા બીજું કોઈ નહીં ટાઢે મરે છે એટલે તો જવા દીજો ક્ષેત્રો મોટો મારતા આવ જોરું હોય તાપો દે તો ઠરી ગયા ખુશી કે ઠરી ગયા અમે ફરીએ કરો ટાટ વાય છે અમને વાર થોડી ના તમને તો લગારે વાતી નહીં કાણા તમે તો કોક આ ચોપડાનું હું સિલાઈને લાયા હો કોક પહેર્યું એરીએ આ તો હમણાં જ લાવ્યો એવું છે ઓવે તો ક્યાંથી ટાઢ વાય તાણા મોટું બધું લાવ્યો તો ટાટ જ ન વાય ચમ ફેર્યા તો હોપ ચડી એવું લાગે છે બૈરું હોવાથી તો શું ના ના ક્ષેત્રમાં જતો એવું છે ઓવે આ તો મોટામાં એટલો હવા નીકળે એટલો કહું એ તો શિયાળા તો હવા નીકળ્યા હતો અને હું કહું હા ખેતરમાં મત જાજો ચમ બરફ એવો પડ્યો ને કે પોણીએ જમાઈ ગયો ચારામાં અને આ હું ચારા વાળવા જતો ને તો આખે આખો ઢાળીઓ જમી ગયો આ જોજો પાવડો બહારો થઈ ગયો આ તો એવું તમે જોમાઈ જાઓ ગોદડા ભેગા એવું છે વાહ ના કંદી ખેતરમાં જ્યાં વાળા હે ને ઓય બળી તો મત જિંદગી કાઢી નાખો તમારી ના હું થોડું તાપીને જઉં ક્ષેત્રમાં તો જવું પડશે મારું ઓળી ના જી આવો પસંદ મારો ઉના થો ભૂંડ હેરાન કરી મારે છે ક્ષેત્રમાં એટલે આ ખેતરમાં જોરુબા જઈને પાછા આવ્યા ને હવે તમે જાઓ તમે જઈને દાદર વાળતા હો આ જોરુબા તો વાળીને આયા છે ફોન પર જમી તો એટલી ટાટ પડે અમે તો ટાટ ભાઈ આ નથી ભાઈ એમને ઘડી કટાળું ખલાઈ રહ્યો તો હું હાલ નચ્યા ને કટાળું જમી ગયું વાળ ઉપર તમે વિવાતા છે મને કોઈ ટાટ વાતી ને જાતા હો તમે જો ના હું થોડો તાપીને જઉં મને લાગે ટાટ તો વાયા પણ આ તો વટના માર્યા ગાજર ખોય એવું લાગે હો કે ઠરી તો કોકડું થઈ ગયા પણ તો ઇજ્જત ના જાય એટલા બધા આવું બોલ્યું એટલે તો જો ઉપર ચડી ગયા દેતવા ઉપર ચડી જાય એમ કર્યું બા થોડા પાછા બે ને કે બળીને મરી જાવ બીજું તો કોઈ ન પણ
આશુભા હા આ તમારા ડોશી બેન ની લડાઈ થઈ ને હા તો ડોશી મારી પાહુ હા તો હું તો જઈને પડ્યો લેબડા જઈને તો લેબડા હતી ભય આવ્યું આખો લેબડો ઊંધો ડોશીની પડ્યો તાકાત ઘણી હો પછી અરે વાત છોડી મેં એટલે ડોશીની તાકાત હતી કે તમારી તાકાત હતી? એ ડોશી પાહુ મારે એ છે કે મારી તાકાત હતી ડોશીની તાકાત હતી એ ખબર નહીં પણ આખો લેબડો ભય પડ્યો હું ભલા આદમી તમે એમાં હું આ મોટા મોટા ટોટા ગળાવા અરે આવ્યા તમે દાડા ઉગો એટલે જોવા આવજો કે મારે તો બધા ઘઉં પાજી ગયા પાણી રાખજો કે ના કઢાઈ રહો. એવું છે વાહ, આવડા આવડા હવરાવી ખબર છે ગામમાં આરે છે ને બધી વાતો જેવી કરે કે મોટી મોટી જ વાતો કરવા વાળા. ડોશી મશોર મારે ને ડોશી મશોર મારે ને તો પોચમણ મશોર નું લોહી કાઢી નાખે પાછી ઓન ડોશી જેમ તેમ નહીં પાછી એવું છે ઓવે એટલી તો તાકાત છે એન ડોશી માં એટલે તમારામાં તાકાત હોય ફૂંકો કે તને થોડું હળગ. આ તો એક કોઈ ના કહેવાય મારી ફૂંકથી તો આખી ગાડી પાછી પડી પમ દાડે હેલિકોપ્ટર જાતું હતું ને હમ. જોરુભાઈ ફૂંક મારીને હમ. તે સીધું જ દોઢું દોઢું છે જાતું મૂકું તો હાલ તો સીધું અર્થનું અને હું થયું પણ ઓને ફૂંફાડો માર્યો તો એ રે ઓ હાચું એ રહ્યું તો મારે આવ્યું તું હા ઓ એના વગાડી તો નતું ના ના એ તો ઈ પડે હું તો આ તો આવી મળશે હેલિકોપ્ટર આ ઓને ફૂંક મારી હતી એવું મારી ફૂંક એવી છે આ તો ઘણા ઝેરીલા છે પાછા આ તો હારું ઉપર વાદળો હે નકર આર પાર તો બધું ચીટલીઓ ફોડી નોખે આગળ રમણ ભમણ કઈ નોખે આરે તો આ સાચા. હાથ તો આમ પાછા રાખો તમે બળીને મરશો તો અમારું નામ આમ બદનામ કરશો તમે તમારે જો જબ્બર ટ્રેટ વાય મારું છે તો રહી રે ભાઈ તાપા તો એકંદન ચોક જમી ઉપર વાય હવે ખબર જ પડી ઓહો જુઓ કા વાયના પર ટાઈટ પડી રહી છે જુઓ કે એમાં તમે ગીધો હાથ ગાલીને આવ્યા હતા ને? ગીધો હાથ ના ગાલો ચો ગાલીએ તાણ હું તો વળી કીધું કોક લઈને આયા છો ટાઢની દવા બીજી દવા તો લાયા હતા પણ વાટમાં પી ગયો હું એવું એટલે તમને તાણ ઓછી વાતી હવે હાલ તો એમ જીવ થાય કા શેટરે કાઢીને નહી દઉં હું તો કહું કાઢીને હું તો કોઈ મેલતા જાજો કોમ આવશે મોડા ઉઠવા થા અમારે તમે તો લાલચુ હોક પાછા હું તો જબરા લાલ છું કે ઓવે, તમે લાલચુ હોય હિંમત તાણ હું તો આ શેટર ને બેટર લેવાની વાતો કરો સુરભાઈ હા પેલા પરતીભાઈ ને પોલાલ ગાડી લાયા તમને ઈકો ખબર છે ઈકો લાયા હા અને તાણ કેવું કર્યું કાલ હું જાતો તો હા. મને કે રૂપિયા ચો છો હા હું કે જઉં છું ક્ષેત્ર મોટો મારા મને કે બેહી જો હા. હું તો બેઠો તો ચાર ટાયર ફૂટી ગયા ચારે ચાર ચાર ફૂટી ગયા એટલે મને કે તમારા વજન થી ટાયર ફૂટી જાય એ ખર્ચો હાલો હું કઈ ચોઈસ મારા વજન થી ટાયર ફૂટતો હોય છે મારું બેટું આ વાત માનવામાં આવતી ના ભાઈ હો. તમે જઈને હારા હમાતા લેતા જો ચાર ટાયર ફૂટેલા એટલે પડે મારી વાત સાંભળો કે ટાયર ના સમાચાર લેતા હું કહીયો ના સમાચાર બે લેતા ના હમાતા લેતા જો કે પણ સાંભળો કે હા. અરે આવું તમે યાર આવી રીતે જૂઠું બોલો. અરે તમે જાતા આવજો તો ખરા હમણાં 2 કલાક મોરી તો હું ગાડી બેહીને આવ્યો તો એ ટાયર ફૂટી ગયો. ચારે ચારે તો કદાચ નવા ન ખાયા હતા ભાઈ આ છે ને મુકેશ્વરના મેળામાં ચકદોલમાં બેઠા હતા ને તે ચકદોલે આપડે ભંગારવાળામાં ભરાઈ પડી ઓના વજનથી ભાજીને બહારું થઈ ગયું ભંગારમાં ભરાઈ ગયું. ચકડું રહ્યું ને એ તૂટી ગયું તો રડીને ગયું તો પેલા ડેમમાં તમે નતું જોયું એ ચકડોળ નું તો ટાયર બનાવીને લઈને આયા હતા અરે ઘેર એ ચકડોળ નું ટાયર બનાવીને રંબા લાયા હતા એના છોકરા માટે પેલા કરશન્યા માટે રંબા લઈને આયા હતા ઓવે મને એવું જ લાગે હા. લેવડો તાને હું નીકળું હવે જઈને હુરું પરો. અરે બેહો કે વાતો કરો ના ના યાર હું વાતો ભળે તમારી જેવાની. અરે આપડે આ મજા તમે તો એવડી મોટી મોટી વાતો સંભળાવો ને તો રાતે મને તો ઊંઘ નહીં આવે ભાઈ. હારું હોડો તમે એના કદી હાલ જઈને હુઈ એના જાવ કરતી હાલથી જે ચાર ગોદડો ઉઠીને હુઈ જાય ને તો શિક્ષણથી ઊંઘ તો આવે કે એમ એ પાછે ઘેર જો તો ઓર રાખજો પાછી હારું હેડ્યો તા હો. પેલું જનાવર પાછું કોક વાટમાં મારું બેટું એવું હાલ હું આવતો હતો ને એટલે કૂકવા કરતું જબર ના ના મારે તો ઘરમાં જઈને હુઈ જ જાવું ઈ ચો જનાવર ખાઈ જવાનું. હારું હારું જો તાણ હાચવીને જાજો એ હા હવે એક બાજુ ટાઢ આવી છે અને એક બાજુ જનાવર આવ્યું છે હવે જેમ કરીને જીવવું સાલું જે ઘણું સાઈડે પાટું. આવ્યું આ રસ્તામાં બોલતું હતું પેલા જાળોમાં એવું છે વાહ આજુબા અમાર બટાકા જોવા આવો દાડા આવશે હાલ રાતના અમે ચોઈ નહીં આવીએ પાછા તમને ખબર ના અમાર બટાકા ચેવડા થયા છે ચોહલા થયા છે ઓનો બટ્યાકો હવે ચોહલો ને ચોહલો આવડો ને આવડો બતાડે ખબરો કે? અરે એક બટાકો હટો ને તો 4 હોજોનું શાક થાય મારી વાત સાંભળો તમે ખરેખર મારા કાકાની છોકરા આ મારો બેટો એટલું જૂઠું બોલે ને મને ખરેખર આ વાત એની આ ગળાથી ઉતરતી ન બોલો મને ઉતરતી નહીં અરે તમે આઈને ચેક કરો આયુ. ઓછીથી લે. આયુ હું આવ્યું છે જનાવરો હબળી મન તો મારો બેટો અરે બે જનાવર જેવો તુલસી બેજે બે રાતનો કોકનો બીવરાયો વગર અરે આ તો આ ચમ ઓમ કરે આ તો
ઓય મને ટાળ્યો હ પડી છે ને એને જનાવરો હ પડી છે હવે કરવાની છે ને કેજો. મેં કીધું તું ને કે કોક જનાવર બોઘા કરે. હા તો ઓને તો હ ખરેખર હું ઓહ પડ્યો હાય હાય જે સાઈડે આવ્યું તું સોમાજી ઓમ હેતરોમાં આપણે બાજુ વાળો એવું છે તો મને લાગે ઓમ થઈને ઓમ જેલું છે એર્યું જનાવર. મારે ક્ષેત્ર મોટો મારીને આપું તો પેલો પાણી છૂટું થયું કે નહીં થયું તો અલગ થઈ ગયા હતા તે હું જ હુર્યો તેથી આવ્યો તમારા હેતરમાં કોઈ જોવા છું એવું છે એમ? મારું શું જનાવર આવ્યું હે મારા ક્ષેત્રમાં જવું ને કે ખાઈ જાય હાથ તો જે સાઈડે આવ્યું તું સોમાજી ઈ હેતરોમાં જ હતું એવું તમારા હેતરના બાજુમાં જ અને કે મારે પાણી વારો આજ તો જવાનો ખેતરમાં તે જવા કે ઓટો મારવા આયા ના તમે આજ? કોણી ના થોડી વાર રહીને જો તાપીને થોડા બેસજો એ સાઈડે આગા. આવો એના આ પેલા ધોવાડાથી શરદી થઈ જાય ખોટી. આ તો તમે તો માર્યા આવું જનાવર ને હોય તો માર્યા આવું ત્યાં તો રોવા માંડ્યા. બાપડા જનાવર અડિયાયો છે ને આ ખોટો વ્યામ ખાઈને મેકી દે હે ને હવે હું બોલી તું શોમાં જનાવર તને કોઈ શોમાં તને જનાવર વાટમાં અડિયાયો તો નતો કોઈ. અડિયા તો કોઈ નતો અમે બે તો વાતો કરતો તો ઓ લ્યો તમે જબરી વાતો કરી રહ્યા હાલ તો નાહતા નાહતા ને હું વાતો કરી છી. વાતો કઈ ના અમે બે આ જોરુબા અમને ઓછા ગળાવતા હતા આટલી ગળાતી હવે તમારો વારો આવ્યો હે. ના ના હું તો સાચું કહું આટલા દી મેલવાયું તું મને તો મારું શું આજ તો જનાવર આવ્યું ને બીક લાગે મારું ઓન કેવું ને હા કે મને બીક લાગે કે મારા સારે મેં કઈ ચીજ ધચેલ છે યાર કે તું તો જા ઈ લાઈટ ચાલુ કરો વટનો મારો ગાજર ખાધે પણ મને હવે અહીંથી નીકળવાનું કરવા દેજો લેવડો તને તે બેહો હું જઉં ચાલ જાઓ લાઈટ ચાલુ કરવા તો કયો ના ના ઘેર તું થોડું ભૂલી જો વસ્તુ તે લઈને આવું હારું એડો જોતાણ બધી બીજી ભૂલી જાઓ કુ. હારું હારું જો તાણ હેડો. એ હારું હારું એ હાચવીને જાજો પાછો મો નોતા સમાચાર લાવ્યો જનાવર ના. મને તેમ લાગે સુરજજી હા કે આ બૈરાના જનાવરથી બીવાઈ ન જતા મને એવું જ લાગે કે આ બીહોય તો શું પણ આર્યા ખાલી મોટી મોટી હોય કણો વાતો કરતા હતા આપણા આગળ. મને એવું જ લાગે હો કે હા એવું જ લાગે અને કમ પાસા ન તો આગા દોત ન યાદ આવત તો આશુભા લક્ષ્મણ કાકો નહીં ઓય લક્ષ્મણ કાકા ને ટ્રેક્ટર છેડવા આવ્યું હતું કાલ હા તો મોય હારું ફસાઈ રહ્યું ટાયર માં ઉતરી ગયું હા તો કાલ 4 માણસો આયા ને તો નતા કાઢી ગયા હતા હું જો ને તો પંખા ને હાથે ગભો રાખતો ઊંચું કરીને બાર લાવતો રહ્યો. ઓય મને સમાચાર મળ્યા હતા લક્ષ્મણજી કહેતા હતા કે માર પંખોય બહારો વાળીને કે જોરુભાઈ તો આખો ભેગો થઈ ગયો પંખો પણ એવી રીતના તમારે ન પડે કોઈક મોચંડું બીજું ના રાખો તમે. પણ કોઈ હતું નહીં શું કરું હું કઈ લાવ એમને ગભો ભરીને બહાર કાઢી નાખો તો કાઢી સારું નાખ્યો. કઈ તમારે પહોળું બીજું બાજી નહીં ના ના ગયું ને પહોળું તો નહીં પાછું ટ્રેક્ટર નો પંખો ભરી ગયો. હા લે હડો તાણ બધા વેરાઈએ તાણ હવે સુખચંદી તમે બેહો ન હોય તો મારે ઘેર કોમ છે તે જવું હવે તાણ મુએ. લે આશુભા હું એ જવું પેલો બરફ કદાચ ઓગળે હોય તો એ ના થાય ચારો એક બીજો ના હોય તો બદલતો હજી એક ભૂંજાળી લેતા હતા રાગે રાગે ઊનો કરીને ઓગળાઈ દાજ્યું ને દોમો કરી દાજ્યું. ભાઈ કઈ પૂંજાડે ઓગળે આ તો જોતા હોય ને પછી એમને જઈને એ બોર ઉપર જઈને સુઈ રહું. હું એ જ જઉં તને હેડું સુચવાની ઘેરથી શરૂ કરો એ હારું. આ મારો બનાસકોઠો આ